TYBA ના 5મા સેમેસ્ટરમાં પેપર નંબર 11માં લઘુ સિદ્ધાંત કૌમુદી છે. એના પહેલા લેક્ચરમાં આપણે પાણીની વિશે માહિતી મેળવી હતી. સાથે સાથે કાત્યાયનની પણ હતી, કારણ કે પાણીની અને કાત્યાયન એ બેયનું સાથે સાથે ચાલે છે. એટલે ખાસ કરીને કથા સરિત સાગરમાં વરરુચિનું આત્મકથન છે. એ કાત્યાયનની વરરુચિ એટલે કાત્યાયન, એટલે એમાં કાત્યાયનની માહિતી મળે. અને બીજી કર્ણોપકર્ણ જે દંતકથાઓ છે તો એની વાત આપણે કરી હતી. આજે આપણે મહાભાષ્યકાર પતંજલિ આપણે મહાભાષ્યકાર પતંજલિનો પરિચય આજે પ્રાપ્ત કરવાનો છે. પતંજલિ એના માટે એક શ્લોક છે. યોગેન ચિત્તસ્ય પદેન વાચામ મલમ શરીરસ્ય ચ વૈદ્યકેન યોપાકરોત્તમ પ્રવરમ મુનીનામ પતંજલિમ પ્રાંજલિરાનતોસ્મિ. પતંજલિએ 3 જગ્યાએ પોતાનું યોગદાન આપ્યું છે. યોગેન ચિત્તસ્ય, યોગ દર્શન એની શરૂઆત કરનાર પતંજલિ. એટલે પતંજલિએ યોગ દર્શન આપ્યું. યોગેન ચિત્તસ્ય, એણે યોગ દર્શનથી ચિત્તનું, મનનું શુદ્ધિકરણ કર્યું. યોગેન ચિત્તસ્ય પદેન વાચામ, વ્યાકરણ મહાભાષ્ય લખ્યું અને વ્યાકરણ લખી અને માણસોની વાણી, એ વાણી છે એને શુદ્ધ કરી, એનું શુદ્ધિકરણ કર્યું. અને વૈદ્યકેન, એવું કંઈક માનવામાં આવે છે કે ચરક સંહિતા એ મૂળભૂત પતંજલિનો ગ્રંથ છે અથવા પતંજલિની કંઈક પરંપરા છે. એટલે આયુર્વેદના શાસ્ત્રની રચના પણ પતંજલિએ કરી છે. તો એનાથી એણે શરીરનું શુદ્ધિકરણ કર્યું. યોગથી મનનું, ચિત્તનું, વ્યાકરણથી વાણીનું અને આયુર્વેદથી શરીરનું શુદ્ધિકરણ કર્યું. આવા પતંજલિમ પ્રાંજલિરાનતોસ્મિ, આવા પતંજલિને 2 હાથ જોડીને હું નમસ્કાર કરું છું. આવો એક શ્લોક પરંપરાથી પ્રાપ્ત થાય છે. તો આ પતંજલિ એ કાત્યાયન પછી લગભગ 100 વર્ષે થયા હશે એવું કંઈક માનવામાં આવે છે. પતંજલિનો ખાસ આમ જેને કહીએ ને કે ઐતિહાસિક માહિતી કેવી નથી મળતી, પણ એની એક સરસ દંતકથા મળે છે અને એને એ વાત આપણે આજે કરીએ. પતંજલિની માતાનું નામ હતું ગોણિકા. ગોણિકા આમ શિવ ભક્ત હતી અને સંધ્યા વંદન કરતી હતી. એક વખતે સૂર્યને અર્ઘ્ય આપતી હતી. હાથમાં અર્ઘ્ય, અર્ઘ્યમાં પાણી, ફૂલ, અને એ સૂર્યને અર્ઘ આપે છે. ત્યાં ઉપરથી એ અર્ઘમાં એક સાપનું નાનકડું બચ્ચું સપોલ્યું એ પડ્યું. એટલે ગોણિકા એકદમ ગભરાઈ જાય, હાથમાંથી અર્ઘ્ય મુકાઈ જાય છે. એ સર્પનું બચ્ચું એ સપોલ્યું સામે ઊભું રહી ગયું અને ફણ ચણાવીને ઊભું. ગોણિકા થોડીક ગભરાણી, પણ આમ બહુ ન ગભરાણી. એટલે એને તરત પૂછ્યું કે કોર ભવાન. જો એને એવું પૂછ્યું કે કોર ભવાન એટલે કે તમે કોણ છો. કહ એટલે કોણ, ભવાન એટલે આપ. આપ કોણ છો? હવે હકીકતે કોર ભવાન ન બોલવું જોઈએ, આમ બોલવું જોઈએ, કો ભવાન. આ રેફ છે ને એ ખોટો છે, એટલે એ બહુ ભણેલી નહીં હોય. એટલે ગોણિકાએ એમ કીધું કોર ભવાન. ત્યારે ઓલું સાપનું બચ્ચું સપોલ્યું, સર્પ, એવો જવાબ આપે કે સપોહમ. સપોહમ. ખરેખર એમ કેવું જોઈએ સર્પોહમ. તો એને અહીં રેપ ન બોલે, ખરેખર આમ કેવું જોઈએ કે સર્પોહમ, હું સર્પ છું. એક આડ વાત કરી દઉં, આવું જે ડ જેવું છે એને અવગ્રહ કહેવામાં આવે છે સંસ્કૃતમાં, અને એનું ઉચ્ચારણ કરવાનું હોતું નથી. પણ મોટાભાગના સંસ્કૃતના શિક્ષકો પણ એ સપો અહમ ને આવું બધું બોલતા હોય. ખરેખર શરમની વાત છે, આવું ન બોલવું જોઈએ. સપોહમ, ત્યાં અ બોલવાનો છે જ નહીં, બોલવાનો હોત તો લખત. એટલે આ છે ને એ જેને આપણે ઇંગ્લિશમાં સાયલેન્ટ કહીએ ને, એમ સાયલેન્ટ અ છે. એટલે બોલવાનું હોય જ નહીં, સપોહમ એમ જ બોલવાનું હોય. પણ ઘણા બધા, ગઈકાલે પરબમાં એક સંસ્કૃતના વિદ્વાનનો લેખ હું વાંચતો હતો, તો એણે શ્લોક લખ્યા હતા ને સંધિ છૂટી પાડી લખ્યા હતા. એટલે છંદનું, છંદની ગેયતાનું ને સંસ્કૃતનું ખૂન કરી નાખ્યું માણસે, એવું લાગે આપણને. આવું ન કરવું. સંસ્કૃત ભાષા બહુ પરફેક્ટ છે અને સંસ્કૃત ના આવડે તો એમાં બહુ ઊંડું ઉતરવું નહીં, ને ઉતરવું તો હરખી રીતે જ ઉતરવું. એટલે સપો અહમ કોઈ દી ન બોલાય, સપો હમ એમ જ બોલાય. એટલે ફરીથી, પતંજલિની માતા સૂર્યને અર્ઘ આપતી હતી અને એના હાથમાં સાપનું બચ્ચું પડ્યું. આ સાપનું બચ્ચું એ જ પતંજલિ છે, એ શેષનાગનો અવતાર છે. હવે એ સાપનું બચ્ચું પડ્યું ત્યારે તો એની માતાને કંઈ ખબર નથી, એટલે પૂછે જ કે કોર ભવાન, તમે કોણ છો? એટલે ઓલો સાપનું બચ્ચું જવાબ આપે સપોહમ, હું સપ છું.
એટલે માતા ફરીથી પૂછે છે કે રેફઃ ક્વ ગતઃ, રેફઃ ક્વ ગતઃ, રેફ ક્યાં ચાલ્યો ગયો? કારણ કે સર્પોહમ તારે કેવું જોઈએ, એને બદલે તું સપોહમ બોલે તો રેફ ક્યાં ગયો? એટલે ઓલું સાપનું બચ્ચું જવાબ આપે કે ત્વયા પહરુતઃ, ત્વયા પહરુતઃ, તે લઈ લીધો. એટલે કે તું એક રેફ વધુ બોલી એટલે એક રેફ ઓછો હું બોલ્યો, એટલે એમાં કંઈ ખોટું નથી, બરાબર થઈ ગયું. આવી એક દંતકથા મળે. એટલે હકીકતે તો એવું હશે કે પતંજલિ બાળપણથી આવી ચર્ચા એની માતા હારે કરતા હશે, અને બાળપણથી જ એ વ્યાકરણનો જીવ હશે, અને એની માં સારી કહેવાય કે એને વ્યાકરણમાં જવા દીધો. આજ તો બધા એમ કે સાયન્સ રાખો ને આમ કરો ને, બાળકની ઈચ્છા પ્રમાણે રાખવા દેવાય તો પતંજલિ પાકે, બાકી આજ પતંજલિ નો પાકે. હવે તો એની બુદ્ધિ પ્રતિભા જોઈને બહુ ખુશ થઈ, એટલે ગોણિકાએ એનું નામ રાખ્યું પતંજલિ, કારણ કે અંજલિમાં પડ્યા હતા એટલે એનું નામ રાખ્યું પતંજલિ. પછી પતંજલિ આગળ વધતા ગયા અને ખૂબ વિદ્વાન બન્યા, અને વ્યાકરણનો જીવ હતા એટલે એને અષ્ટાધ્યાયી પણ મળી અને કાત્યાયનના વાર્તિકો પણ મળ્યા. પછી એને ખૂબ ઊંડો અભ્યાસ કર્યો, પોતાની આગવી સૂઝ, બુદ્ધિ પ્રતિભા, પાંડિત્ય, ખૂબ બહોળો અભ્યાસ. આને કારણે પતંજલિએ દરેક સૂત્ર સમજાવ્યા, પોતે સમજી લીધા. આ ઘણી મોટી વાત કહેવાય, કારણ કે સૂત્ર ઉપર સમજૂતી કે કંઈ હતું નહીં, પણ એ સૂત્ર સમજ્યા, વાર્તિક સમજ્યા. પછી એને સમજાણું કે મોટા ભાગના વાર્તિક તો ખોટા છે, એક ઈર્ષ્યા વસાત લખાયેલા છે. એટલે એણે જે વાર્તિકનો સ્વીકાર કરવો જોઈએ, જે સાચા હતા એ વાર્તિકનો સ્વીકાર કર્યો, અને એણે આ બધા પાણીનીના સૂત્રો સમજાવ્યા. આ સમજૂતીને મહાભાષ્ય કહેવામાં આવે છે. હકીકતે ભાષ્ય ગ્રંથો ઘણા બધા લખાણા છે, જેમ શંકરાચાર્યનું શારીરિક ભાષ્ય, વલ્લભાચાર્યનું અણુ ભાષ્ય, રામાનુજાચાર્યનું શ્રી ભાષ્ય, આમ ઘણા બધા ભાષ્ય મળે. આ બધાને ભાષ્ય ગ્રંથો કહેવાય છે. પણ પતંજલિના ભાષ્યને ભાષ્ય નથી કહેવાતું, પણ મહાભાષ્ય કહેવાય છે. આટલું ઊંચું છે, આટલું સરસ કામ કર્યું છે પતંજલિએ. એટલે એક પતંજલિના ભાષ્યને જ સંસ્કૃત સાહિત્યમાં મહાભાષ્ય કહેવામાં આવે છે. તો આવું મહાભાષ્ય એણે લખ્યું. હવે મહાભાષ્ય લખાઈ તો ગયું, પણ ત્યારે પછી આવું તો હતું નહીં આજના જમાના પ્રમાણે. એની કોપી કરવી હોય તો ઝેરોક્સ નહીં, કોમ્પ્યુટર નહીં, એવું કહેતું નહીં. એટલે એણે વિચાર કર્યું કે હું વિદ્યાર્થીને લખાવી દઉં ક્લાસમાં મહાભાષ્ય, તો ધારો કે 50 વિદ્યાર્થી હોય તો 50 કોપી થઈ જાય. એટલે એણે વિદ્યાર્થીઓને એવું કીધું કે હું તમને આ ભાષ્ય લખાવું. તો વિદ્યાર્થી બહુ ખુશ થઈ ગયા, એ કે ચોક્કસ તમે લખાવો ગુરુ. પછી એણે બીજે દિવસે ભેગા થયા, પણ કર્યું એવું કે ગુરુ અને વિદ્યાર્થી વચ્ચે પતંજલિએ એક પડદો રાખી દીધો. એટલે વિદ્યાર્થી ગુરુને ન જોઈ શકે, ગુરુ વિદ્યાર્થીને ન જોઈ શકે. અને એણે એમ કીધું કે હું આ પડદો રાખું છું, પડદાની અંદર કોઈ જોવાનું સાહસ ન કરવું, કોઈ અંદર ન જુએ, અને આમ આપણે ભાષ્ય રોજ લખશું. એમ ચાલુ થયું, વિદ્યાર્થીઓ લખે, કોઈ અંદર જોતું નહોતું. પણ એકવાર એવું થયું કે કૃદતિંગ સૂત્રનું ભાષ્ય પૂરું થવા આવ્યું. કૃદતિંગ, કૃદતિંગ, આવું એક પાણીનીનું સૂત્ર છે. કૃદતિંગ ભાષ્ય પૂરું થવા આવ્યું તો એક વિદ્યાર્થીને થયું, વિદ્યાર્થી છે કે રોજ આ પડદા પાછળ ગુરુ શું કરતા હશે. એટલે એણે જોયું તો પતંજલિનું ધ્યાન પડી ગયું. એટલે એણે બધા વિદ્યાર્થીને પોતાની આંખની જ્વાળાથી બાળીને ભસ્મ કરી નાખ્યા. બધા વિદ્યાર્થીને બાળી નાખ્યા ગુસ્સામાં કે મારે લખાવું જ નથી ભાષ્ય તમને કોઈને. હવે ઘટના ઘટી ગઈ, બધા વિદ્યાર્થી ભસ્મ થઈ ગયા, પોતે એકલા બેઠા. ત્યાં એક વિદ્યાર્થી આવ્યો. એ વિદ્યાર્થી ગુરુને કહ્યા વિના પાણી પીવા ગયો હતો. એમ કે ગુરુ લખાવે છે તો ભલે લખે, આપણે પછી લખી લેશું એમ કહી દઈ ગયો હતો. એટલે એને કંઈ ખબર નહીં, ની પાછો આવે ત્યારે પતંજલિ એકદમ ગુસ્સે થઈ ગયા કે તું કેમ બાકી રહી ગયો. એટલે વિદ્યાર્થી બહુ હોશિયાર છે, હાથ જોડીને કહે ગુરુજી 1 મિનિટ તમે મને બાળી નાખજો, કંઈ વાંધો નહીં, પણ તમે સાંભળો, તમે જો મને બાળી નાખશો તો હવે આ મહાભાષ્ય પછી કોણ પ્રચાર કરશે? આ મહાભાષ્યનો પ્રચાર કોણ કરશે મારા સિવાય? મને તો લખાવી દો. પછી એનો ગુસ્સો ઓછો થયો અને એને કીધું વાત સાચી છે, લખાવી દઉં. પછી એને આખું મહાભાષ્ય લખાવી દીધું. પણ સાવ ગુસ્સો નહોતો ગયો, એટલે આખું મહાભાષ્ય લખી લીધું. પછી એમ કહે કે જા તું બ્રહ્મ રાક્ષસ બની જઈશ, અને એને બ્રહ્મ રાક્ષસ બનાવી દીધો એ વિદ્યાર્થીને. અને અહીંયા એક પીપળો હતો, એના ઉપર એનો નિવાસ સ્થાન નક્કી કરી નાખ્યું કે તું અહીં રહેજે પીપળા ઉપર. એટલે ઓલો બહુ દુઃખી થયો કે અરે ગુરુ, તમે લખાયું મહાભાષ્ય, હવે મારે પ્રચાર કરવો છે અને તમે તો મને બ્રહ્મ રાક્ષસ બનાવી દીધો, હવે હું શું કરું? ત્યારે એમ કીધું કે જો કોઈને તું આ વિદ્યા આપીશ ને તો તું મુક્ત થઈ જઈશ. તારે મહાભાષ્ય લખાવી દેવાનું કોઈને. અરે પણ કેવું કોને લખાવું? તારે પૂછવાનું જે અહીંથી નીકળે ને કે તમારે મહાભાષ્ય જોઈએ છે પતંજલિનું?
પાણીનીના વ્યાકરણ ઉપરનું. અને જો હા પાડે તો સીધો લખાવતો નહીં, તો તારે એને એવો પ્રશ્ન પૂછવાનો, પચેર નિષ્ઠાયામ કિમ રૂપમ, પચ ધાતુનું નિષ્ઠા. નિષ્ઠા એટલે તક્તવતું નિષ્ઠા, એવું પાણીની વ્યાકરણમાં કહેવાનું છે. એટલે કર્મણી ભૂતકૃદંત અને કર્તરી ભૂતકૃદંત, એને નિષ્ઠા કહેવાય. તો કર્મણી ભૂતકૃદંતનું રૂપ તારે પૂછવાનું કે પચ ધાતુનું કર્મણી ભૂતકૃદંતનું રૂપ શું બને. જો એ પક્વમ આવો જવાબ આપે, પક્વમ, તો તારે એને મહાભાષ્ય લખાવી દેવાનું. પણ જો કોઈ પક્તમ કહે તો એને લખાવવાનું નહીં, કારણ કે પાણીની વ્યાકરણમાં પચ ધાતુનું કર્મણી ભૂતકૃદંત પક્વમ બને છે, પક્તમ નહીં. એટલે બાકી આ મોટા ભાગના ત હોય છે, જેમ કે ગતમ, ભુક્તમ, પીતમ, લિખિતમ, પણ આમાં પક્વમ એવું આવે છે. એટલે પતંજલિએ વિદ્યાર્થીને મહાભાષ્ય લખાવી દીધું, પછી બ્રહ્મ રાક્ષસ બનાવી દીધો. પછી બ્રહ્મ રાક્ષસ યોનિમાંથી મુક્ત કેમ થાય એ માટે એણે કીધું કે તું આ મહાભાષ્ય કોઈને લખાવી દઈશ એટલે તું મુક્ત થઈશ. પણ મહાભાષ્ય તારે એને જ લખાવવાનું કે જે પચ ધાતુનું કર્મણી ભૂતકૃદંત પક્વમ કહે એને જ તારે લખાવી દેવાનું. પછી ઓલો કબૂલ થયો કે વાંધો નહીં, પતંજલિ ચાલ્યા ગયા. અને આ બ્રહ્મ રાક્ષસ, આ વિદ્યાર્થી બ્રહ્મ રાક્ષસ તરીકે પીપળા ઉપર રહીએ. કોઈ વટે માર્ગો નીકળે તો પૂછે, તો ઘણા વટે માર્ગો તો ડરી જાય કે આ બ્રહ્મ રાક્ષસ ક્યાં આવ્યો. એમ કરતા કરતા ઘણા સમય પછી એક ચંદ્રગુપ્ત નામનો પંડિત નીકળ્યો અને પતંજલિને જ શોધતો હતો. એના કાને એવી વાત પહોંચી હતી કે પાણીની વ્યાકરણ હવે સમજાવી દેવામાં આવ્યું છે પતંજલિ દ્વારા, મહાભાષ્ય લખાઈ ગયું છે. તો એ શોધતો હતો અને એ બ્રહ્મ રાક્ષસ સાથે એનો ભેટો થઈ ગયો. અને બ્રહ્મ રાક્ષસ એને પ્રશ્ન પૂછ્યો પચ ધાતુવાળો, એને સાચો જવાબ આપ્યો. એટલે કીધું બહુ સારું, હવે હું કે લખતો જાઉં છું પીપળાના પાનમાં, તું પાન ભેગું કરતો જા, હું નીચે ફેંકતો જઈશ. એટલે બ્રહ્મ રાક્ષસ પીપળાના પાન ઉપર મહાભાષ્ય લખે અને એક એક પાન નીચે નાખતો જાય. ઓલો પાનની થપ્પી કરે છે ચંદ્રગુપ્ત. આખું મહાભાષ્ય પૂરું થવા આવ્યું ત્યાં એક બકરી આવી અને એ પાન ખાવા માંડી. એટલે એકદમ એને હાંકી તો કાઢી, પણ પછી ચંદ્રગુપ્તે એમ કીધું બ્રહ્મ રાક્ષસને કે અમુક ભાગ બકરી ખાઈ ગઈ તો ફરીથી લખાવો ને, તો આખું મહાભાષ્ય પૂરું થાય. ત્યારે ચંદ્રગુપ્તે કીધું કે મને તો આમાંથી મુક્ત થવામાં રસ છે, હવે તું જાણ, મહાભાષ્ય જાણે, બકરી જાણે ને આ પાન જાણે, મને કંઈ લેવા દેવા નહીં કાંઈ એમ. અને એટલે આજે પણ મહાભાષ્યની ચોપડીમાં મહાભાષ્ય ગ્રંથ જે છે એ વાંચીએ તો એમાં આજે પણ એવું જોવા મળે છે. અને એમાં ઘણી જગ્યાએ એવું લખેલું હોય છે કે અજા ભક્ષિત મેતત, અજા ભક્ષિત મેતત, એટલે કે એતત અજા ભક્ષિતમ, આ અજા એટલે કે બકરી ખાઈ ગઈ છે, એવું આજે પણ જોવા મળે છે. તો આ પતંજલિનો એક પરિચય છે. તો આપણા વ્યાકરણકારો જે છે એમાં ત્રિમુનિ વ્યાકરણ આપણું કહેવાય સંસ્કૃતનું, પાણીની, કાત્યાયન અને પતંજલિ. તો આ ત્રિમુનિ વ્યાકરણમાં છેલ્લા મુનિ પતંજલિ, પતંજલિને કારણે જ આખું પાણીનીનું વ્યાકરણ પ્રસિદ્ધ થયું છે. પતંજલિ જ એમાં કારણભૂત છે. તો આજે આપણે પતંજલિનો આ પરિચય મેળવ્યો. હવે આપણે વાત કરીએ અષ્ટાધ્યાયની. પહેલા લઘુ કૌમુદી ઉપર આવું જ ને, એટલે તો પહેલા અષ્ટાધ્યાયના ક્રમ પ્રમાણે જ શીખવામાં આવતું. એમ કે અષ્ટાધ્યાયનું પહેલું સૂત્ર હોય તો વિદ્યાર્થી એ શીખે, બીજું હોય તો એ શીખે એમ. પણ પછી સમય જતા એ બધા સૂત્રોને વિષય પ્રમાણે ગોઠવવામાં આવ્યા. એમ કે બધાને એમ થયું કે આપણે વિષય પણ સંધિના સૂત્રો એક બાજુ, સમાસના એક બાજુ, આમ આવી. એટલે પાણીની અષ્ટાધ્યાયનો જે સૂત્રક્રમ હતો એ બદલી ગયો. અને એવા ગ્રંથો લખાણા, એને પ્રક્રિયા ગ્રંથો કહેવામાં આવ્યા. આ પ્રક્રિયા ગ્રંથોમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગ્રંથ કોઈ હોય તો એ સિદ્ધાંત કૌમુદી છે. સિદ્ધાંત કૌમુદી. આ સિદ્ધાંત કૌમુદીના રચયિતા ભટ્ટોજી દીક્ષિત હતા. ભટ્ટોજી દીક્ષિતે સિદ્ધાંત કૌમુદીની રચના કરી. એમાં પાણીનીની અષ્ટાધ્યાયના બધા જ સૂત્રો છે, બધેની સમજૂતી છે, ઉદાહરણ છે અને અદ્ભુત ગ્રંથ લખાણો છે. એટલે એના વિશે એવું કહેવાય કે કૌમુદી યદિ ના યાતિ વૃથા ભાષ્યે પરિશ્રમ, કૌમુદી યદિ ચા યાતિ વૃથા ભાષ્યે પરિશ્રમ. જો સિદ્ધાંત કૌમુદી આવડી ગઈ તો ભાષ્ય વાંચવાની જરૂર નથી, અને જો સિદ્ધાંત કૌમુદી નથી આવડતી તો એ ભાષ્ય વાંચવાની જરૂર નથી, કારણ કે તો ભાષ્ય સમજાશે નહીં તમને. એટલે સિદ્ધાંત કૌમુદી બહુ અદ્ભુત ગ્રંથ છે અને એને કારણે
ખૂબ જ જેને કહીએ કે ભટ્ટોજી દીક્ષિતને કીર્તિ મળી ને આજે પણ જે વિદ્વાનો થાય છે એ સિદ્ધાંત કૌમુદી ભણીને જ થાય છે. સિદ્ધાંત કૌમુદી ભણ્યા વગર કોઈ વિદ્વાન બની શકતું નથી. સિદ્ધાંત કૌમુદી થોડીક અઘરી પણ છે, એટલે એવું પણ કહેવામાં આવે છે કે કૌમુદી કઠિના દેવી છાત્રાણામ પ્રાણ ઘાતિની એમ. તો આ સિદ્ધાંત કૌમુદી લખી અને એમાં બધું આખું સમસ્ત વ્યાકરણ આવી ગયું. હવે થયું એવું કે એમાં અમુક જ સૂત્ર મહત્વના હતા, બધા નહોતા. એટલે ભટ્ટોજી દીક્ષિતના શિષ્ય વરદરાજ થઈ ગયા છે. વરદરાજ, આ વરદરાજાચાર્યે એક ગ્રંથ લખ્યો અને એનું નામ છે લઘુ સિદ્ધાંત કૌમુદી. લઘુ સિદ્ધાંત કૌમુદી. એણે આ વૈયાકરણ સિદ્ધાંત કૌમુદી ઉપરથી લઘુ સિદ્ધાંત કૌમુદી લખી. એટલે એમાં એને અમુક જ સૂત્રો લીધા મહત્વના અને બહુ સરસ ગ્રંથ લખ્યો. એ પણ બહુ લોકપ્રિય બન્યો છે. આ લઘુ સિદ્ધાંત કૌમુદી એમાં ઘણા બધા પ્રકરણોમાંથી આપણા કોર્સમાં સંજ્ઞા પ્રકરણ, અચ સંધિ પ્રકરણ એવું બધું આપણા કોર્સમાં છે. એટલે આપણે પેલું પ્રકરણ સંજ્ઞા પ્રકરણ છે, ત્યાંથી આપણે શરૂ કરશું. તો હવે પછીના લેક્ચરમાં આપણે સંજ્ઞા પ્રકરણથી શરૂ કરશું.